हेलो मित्रों, जय माताजी। आज અમે ડ્યુટી હવે નીકળી ગયા છે। અમે જાય છે દરિયાની કાંઠે ડ્યુટી છે। બહુ મસ્ત નજારો હે દરિયાનો। બહુ મસ્ત નજારો છે। ડ્યુટી જાય છે અમારે દરિયાની કાંઠે ડ્યુટી છે। ટાટો ટાટો પવન આવશે। मॉल से मोटा मोटा તમે પણ ઇઝરાયલ આવી જાઓ, બહુ સારું છે ઇઝરાયલમાં। જય દ્વારકાધીશ।